અમે સિટી વાળા હો બુરા. અમે ગામડા વાળા. અમને અમાર બાપા ગરમીમાં ટકો કરવા લઈ જાય. અમને ગરમીનો ગઈ ન અડે. અમાર ગરમીનો તો સવાલ જ નહીં. એસી જિંદાબાદ. તમાર જેમ થોડી તડકામાં રખડીએ. અમારા લીમડા ટાઢા છાંયા જેવી મજા ક્યાંય ના હોય. તમે સમજો એટલા તો કંજૂસ નહીં. અમે મહેમાન આવે તો ઠંડા પીણા તો પીવડાવીએ. ખોટા ખર્ચા કરીને ગાડો સાંભળવાની ને અમારા મહેમાન તો ચા પીને જઈને આશીર્વાદ આપીને જાય. અમારે તો જરૂર પડે ને ત્યારે કોક તો કામમાં આવે જ છે. બરોબર. તમારે તો ઘર જ હોય ત્યાં સુધી, બાકી કૂતરાય ભણવા ન આવે. અમારે તો એક કરાડે ગામ આખું ભેગું થઈ જાય. સિટીમાં તો અમે રૂમમાં એર પ્યોરિફાયર લગાવીને સાફ હવા વાપરીએ. બરાબર. અમારે એવા ડબલાની જરૂર નથી. અમારે તો ગામડાના ઝાડવા જ કાફી છે. અમે બોડી બનાવવા જીમમાં જઈએ. 7 વાગે ખેતરે વહી જાવ એટલે બોડી આપોઆપ બની જાય. અમે સિટી વાળા રાત્રે ખાઈને ગાર્ડનમાં બેસીએ. અમારે ફિક્સ જગ્યા એટલે પાનનો ગલ્લો. તમારા ગામડા વાળાની જેમ થોડી ગંધારા ગોબરા. અમે તો પેકિંગ વાળું ફિલ્ટર વાળું દૂધ પીએ. બરાબર. એવું વાસી ના ચાલે અમને. વેતી ન થઈ ગયા સિટીના સુસરિયા, બાકી બૈડા ભાંગી નાખી.